હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. વરસાદની સિઝન હોય કે પછી સાંજે કંઈક ચટપટું ખાવાની ઈચ્છા હોય, એમાંય જો ગરમા ગરમ કાઠિયાવાડી ભરેલા મરચાના ભજીયા મળી જાય ને તો ભાઈ જલસો જ પડી જાય હો. આજે આપણે બનાવીશું એકદમ ચટપટા મસાલા સાથે બહારથી ક્રિસ્પી અને અંદરથી મસાલેદાર એવા ભરેલા મરચાના ભજીયા. આનું સ્ટફિંગ આપણે એવું ટેસ્ટી બનાવીશું કે તમે બજારના ભજીયા ખાવાનું તો ભૂલી જ જશો. તો વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો. અને હા, જો રેસીપી તમને ગમે ને તો વિડીયોને અત્યારે જ એક લાઈક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. સ્પેશિયલ મસાલા સાથે ભરેલ મરચાના ભજીયા બનાવવા માટે અહીંયા મેં 200 ગ્રામ આ રીતના મોટી સાઇઝના અને મોરા મરચાં લીધેલા છે. મરચાં એકદમ તાજા અને કૂણા હશે ને તો આ ભજીયા એકદમ મસ્ત તૈયાર થશે. હવે આ ભજીયા સમારવા માટે ઉપર એક કાપો કરશું અને અંદર જો કૂણા બિયા હોય ને તો આપણે બિયાનો ભાગ નહીં કાઢીએ, પણ જો વધારે હાર્ડ બિયા હોય ને તો ઉપર આ રીતે ટેપ કરશો ને એટલે અંદર રહેલા બધા બિયા દૂર થઈ જશે. તો અહીંયા જુઓ, આ મરચાંમાં બિલકુલ રેસાનો ભાગ નથી, એટલે અંદર જો આ રીતે કૂણું હોય ને તો રેસાનો ભાગ કાઢવાનો જરૂર નથી. પણ જો કોઈ મરચાંમાં રેસાનો ભાગ હોય તો એ ભાગ આપણે અલગ કરી લેવાનો. તો આ રીતે બધા જ મરચાં કાપો કરી અને તૈયાર કરી લેશું. અહીંયા આપણા બધા જ મરચાં કાપો લગાવી અને તૈયાર છે. સમારેલા મરચાં સાઈડ પર રાખી દેશું અને ભજીયા માટેનું બેટર તૈયાર કરી લેશું, જેથી જ્યારે આપણે મસાલો બનાવીએ ને તો એટલી વારમાં આપણું બેટર રેસ્ટ કરી અને એકદમ મસ્ત તૈયાર થઈ જાય. 200 ગ્રામ મરચાં સાથે 1 કપ ચણાનો લોટ ઇનફ રહેશે. તો 1 કપ ચણાનો લોટ ચાયણામાં ઉમેરી અને ચાળી લેશું. આ રીતે તમે ગ્લાસ ગોળ ગોળ ફેરવશો ને એટલે આ લોટ ઝડપથી ચડાઈ જશે અને બિલકુલ બહાર પણ નહીં ઉડે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને ચપટી જેટલી હળદર ઉમેરશું. હળદરનું પ્રમાણ વધારે નથી રાખવાનું, ચપટી જેટલી જ ઉમેરવાની છે. થોડું થોડું પાણી ઉમેરતા બેટર તૈયાર કરી લેશું. અહીં આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે બેટરની કન્સિસ્ટન્સી ખાસ મેટર કરે છે. અહીંયા ચમચીમાં લઈને બેટર નીચે પાડીએ તો તમે જુઓ કે એક ધારે આ રીતે નીચે પડે છે અને પાછળના ભાગે કોટિંગ કરીએ તો તમે જુઓ આંગળીથી આ રીતે કરો ને તો સીધી લાઈન દોરાઈ જાય છે. આ રીતે બેટર હોવું જોઈએ. જો તમારું બેટર વધારે થીક હશે તો ભરેલા મરચાંના ભજીયાનો તમને બિલકુલ ટેસ્ટ નહીં આવે, એકલા લોટનો ટેસ્ટ આવશે. એ માટે બેટર આ રીતના મીડિયમ થીક રહેવું જોઈએ. તૈયાર થયેલું બેટર ઢાંકી અને સાઈડ પર રાખી દેશું અને મરચાં માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરી લેશું. મિક્સર જારમાં 1.5 ચમચી જેટલા સૂકા ધાણા, 1 ચમચી વરિયાળી, 2 ચમચી સફેદ તલ, 2 ચમચી જેટલું સૂકા નાળિયેરનું છીણ લીધું છે. પહેલાં આટલી સામગ્રી પીસી લઈએ, પછી વધારાની સામગ્રી ઉમેરશું. મેં આ સામગ્રી પીસી લીધી છે. એની સાથે જ 1 મુઠ્ઠી જેટલી ખારી સિંગ ઉમેરશું. તમારી પાસે જો ખારી સિંગ હાજર ના હોય તો સિંગદાણા તમે ઉમેરી શકો છો, પણ શેકીને ઉમેરવાના, જેથી મસાલાનો સ્વાદ વધારે સારો આવે. 1/4 કપ જેટલા આપણે તીખા ગાંઠિયા ઉમેરશું. તમારી પાસે ગાંઠિયા હાજર ના હોય તો ઘરમાં રહેલા કોઈ પણ ફરસાણનો ઉપયોગ કરી શકો છો. તમે ચવાણું પણ ઉમેરી શકો છો. 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી અને બધું જ ફરી પાછું પીસી લેશું. પીસેલો મસાલો એક પ્લેટમાં લઈ લેશું. હવે થોડા બેઝિક મસાલા કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. ગાંઠિયામાં પણ મીઠાનું પ્રમાણ હોય છે અને ખારી સિંગમાં પણ મીઠાનું પ્રમાણ હોય છે, એટલે મસાલામાં મીઠું જાળવીને ઉમેરવાનું. 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. 2 ચમચી લીંબુનો રસ અને સાથે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. બધો જ મસાલો હાથેથી ચોળી અને એક વખત સરસથી મિક્સ કરી લેશું. અહીંયા બધું મિક્સ કરી લીધા પછી જુઓ કે ભરેલા મરચાંનો સ્પેશિયલ મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. એક વખત મસાલો આ રીતે ભેગો કરી જોવાનો. જુઓ ફ્રેન્ડ્સ કે હાથેથી ભેગો કરું ને તો આ મસાલો એકદમ સરસ બાઇન્ડ થાય છે. જો આ ટાઈમે તમારો મસાલો છૂટો રહેતો હોય તો તમે 2 ચમચી જેટલું તેલ ઉમેરી દેજો, જેથી મસાલો એકદમ સરસ મિક્સ થઈ જાય. કારણ કે આ મસાલો જો તમારો છૂટો છૂટો રહેતો હશે ને તો મરચાંમાં ભરી અને જ્યારે તમે મરચાં લોટમાં ડીપ કરશો ને ત્યારે મસાલો લોટમાં પડી જશે. પરિણામે ભરેલા મરચાં તમારા પરફેક્ટ નહીં થાય. એ માટે તમે જુઓ કે આ મસાલો એકદમ આપણો પરફેક્ટ થયેલો છે ને, તો પ્રેસ કરીને તમે મરચાંમાં ભરશો ને તો મરચાંમાં મસાલો એકદમ સારી રીતે સેટ થઈ જશે. તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ, જુઓ મસાલો કેટલો મસ્ત સેટ થઈ ગયો. આ રીતે મરચું ઊંધું કરું ને તો પણ મસાલો બિલકુલ બહાર નથી નીકળતો. તો આ રીતે જ આપણે બધા જ મરચાંમાં મસાલો ભરી લેશું.
મસાલો સરસ પ્રેસ કરીને જ ભરવાનો, જેથી ભરેલા મરચાંનો એકદમ મસ્ત ટેસ્ટ આવે. આ સિવાય પણ ફ્રેન્ડ્સ, મેં હમણાં થોડા દિવસ પહેલાં જ તમારી સાથે 3 થી 4 ભજીયાની રેસીપી શેર કરેલી છે. લિંક ઉપર તમને આઈ બટનમાં મળી જશે. તે છતાં પણ તમારે જો કોઈ ભજીયાની રેસીપી જોવી હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. એ રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, મારા અવનવા વિડીયો જો તમને પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આ રીતે બધા જ મરચાંમાં આપણે મસાલો ભરી લેશું. તો અહીંયા આપણે તૈયાર કરેલો બધો જ મસાલો મરચાંમાં ભરી દીધો છે અને પરફેક્ટ માપ સાથે આપણો મસાલો તૈયાર થયેલો, એટલે મસાલો બિલકુલ વધેલો પણ નથી. પણ તે છતાં મરચાં ભરતા જો તમારે મસાલો વધે ને તો ફ્રેન્ડ્સ, આ મસાલાથી તમે ભરેલા શાક પણ બનાવી શકો છો. બસ જો તમારે મસાલો સ્ટોર કરવાનો હોય ને તો લીંબુનો રસ અને કોથમરી જ્યારે તમે મસાલો ઉપયોગમાં લો ને ત્યારે ઉમેરવાના. બાકી આ રીતે મસાલો બનાવી અને તમે ભરેલા શાક પણ બનાવી શકો છો. મરચાં મસાલો ભરીને તૈયાર થઈ ગયા છે. અહીં આપણું બેટર પણ રેસ્ટ કરીને તૈયાર થઈ ગયું છે. તો બેટર સાથે આપણે 1/4 ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા ઉમેરશું. અને કુકિંગ સોડા એકદમ સરસ એક્ટિવેટ થાય ને એ માટે આપણે 1/2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. લીંબુનો રસ બેટર સાથે સરસ મિક્સ કરી દઈશું. તો અહીંયા જુઓ તમે ફ્રેન્ડ્સ કે બેટર સાથે આપણે લીંબુનો રસ અને કુકિંગ સોડા મિક્સ કર્યા ને તો આપણું બેટર એકદમ સરસ લાઇટ થઈ ગયું છે. તો અહીંયા આપણું પરફેક્ટ બેટર તૈયાર છે. હવે ભજીયા બનાવી લઈએ. ભજીયા બનાવવા માટે ગેસ પર આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે અત્યારે એકદમ ઓછો લોટ છે. આ ભજીયા જ્યારે આપણે આમાં ડીપ કરશું ને લોટમાં, ત્યારે અડધા જ ભજીયા ઉપર આ બેટર કોટિંગ થશે. તો એના માટેનો એક જુગાડ કરશું. એક ગ્લાસ લેશું. તૈયાર કરેલું બેટર આપણે ગ્લાસમાં ઉમેરી દઈશું. બધું જ બેટર આપણે ગ્લાસમાં ભરી દીધું છે. હવે એક મરચું લેશું અને આ રીતે સરસ ડીપ કરશું. સહેજ આમ રાખશો ને એટલે એક્સ્ટ્રા બેટર બધું નીતરી જશે. મરચું આ રીતે ઊભું કરી અને તેલમાં મૂકી દેવાનું. આ રીતે ડીપ કરી એક્સ્ટ્રા બેટર નિતારી દેવાનું અને ફરી પાછું આ રીતે ઊભું કરીને તેલમાં મૂકી દેવાનું. તેલ એક વખત ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. બહુ ફાસ્ટ તેલમાં ભજીયા તળવાના નહીં, નહીંતર ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. આ રીતે તળાય એટલે થોડા પલટાવી લેવાના. તો અહીંયા ભજીયા સરસ તળાઈ ગયા છે. તેલમાંથી બહાર કાઢી લેશું. તો જુઓ કે એકદમ પરફેક્ટ લેયર સાથે આપણા ભજીયા તૈયાર થાય છે. તો આ રીતે આપણે બધા જ ભજીયા બનાવી લેશું. તો અહીંયા બધા જ ભજીયા તળીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, લુક જુઓ. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલા મસ્ત આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે આ ભજીયા થોડા કોથમરીના પાન ઉમેરી અને ગાર્નિશ કરશું. અહીંયા ફ્રેન્ડ્સ, એક ભજીયું હું કટ કરીને પણ તમને બતાવી દઉં. તો અહીંયા તમે જુઓ કે મસાલો પરફેક્ટ તૈયાર થયેલો ને તો બિલકુલ બહાર નથી નીકળેલો. કોઈ પણ ભજીયા હોય ખજૂર આંબલીની ચટણી વગર તો અધૂરા જ લાગે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.